નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સર વરિયા વિસ્કવે સર તમારી નજર સમક્ષ વિજ્ઞાનના લેક્ચર ચાલી રહ્યા છે. તમે જાણો છો મિત્રો, લેક્ચર નંબર 9 જૈવિક ક્રિયા આપણું ચેપ્ટર ચાલી રહ્યું છે અને 9મા નંબરનો લેક્ચર ચાલે છે. 1 થી 8 લેક્ચરની અંદર તમામ પ્રશ્નો આપ્યા છે. 9મામાં પણ આપું છું. આખું ચેપ્ટર તમે આસાનીથી કરી શકશો. આવો ચેપ્ટર નંબર 5 નું 9મા નંબરનો લેક્ચર અને સવાલનું નામ છે રુધિર વિશે નોંધ લખો સર, અને એની પરિવહન તંત્રની લાક્ષણિકતા જણાવો. શું જણાવો? લાક્ષણિકતાઓ જણાવો. તો રુધિર શું છે? તો વિદ્યાર્થી મિત્રો, રુધિર એ પ્રવાહી સંયોજક પેશી છે. રુધિરમાં રુધિર રસ આવેલું હોય છે એટલે પ્લાઝ્મા કહેવાય. આ ચોથી અવસ્થા છે, સૌથી ઊંચા તાપમાને મળે. રુધિર રસમાં રુધિર કોષો આવેલા હોય છે. 3 પ્રકારના હોય: રક્તકણ, શ્વેતકણ ને ત્રાકકણ. એમાં લખેલું છે કે રુધિર રસ ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ, ક્ષારો અને નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યનું દ્રાવ્ય સ્વરૂપે શું કરે છે? વહન કરે છે. આપણો પ્રશ્ન ચાલે છે રુધિરમાં શું શું થાય. ત્યારબાદ અહીંયા લખેલું છે રક્તકણો ઓક્સિજનનું વહન થાય છે રક્તકણો દ્વારા, અને એના પરિવહન તંત્રની લાક્ષણિકતા જે છે ને એ બોર્ડમાં 2 ગુણમાં પૂછાય છે. પહેલો પોઈન્ટ, રુધિરને સમગ્ર શરીરમાં ધકેલી શકે તેવા પંપનું કાર્ય કરતું અંગ છે. બીજો પોઈન્ટ, બધી પેશીઓ સુધી વાહિકાઓની જાળીમય ગોઠવણી છે. ત્રીજો પોઈન્ટ, કોઈને ઈજા થાય તો તેનું સમારકામ પણ કરી શકે છે. કોણ? રુધિર. આ લાક્ષણિકતા બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ટાઈમ પીછે લખી નાખો. તો વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી ચેનલ ની સાથે પ્લે સ્ટોર પર તમને આપણી એપ્લિકેશન પણ જોવા મળશે. ત્યારે તેમાં તમને અહીંયા ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી વિડીયો સાથે પીડીએફ મળશે. ને હું જે શોર્ટકટ ચાવીઓ લખું છું ને એની પીડીએફ પણ તેમાં અવેલેબલ છે, તમને મળશે. ડાઉનલોડ કરી લો બાકી હોય તો. ચાલો, હવે આવે છે મહત્વનો સવાલ બોર્ડની પરીક્ષા માટે. હૃદય આપણો પંપ, પંપ જેવું કામ કરે એટલે એનું નામ છે હૃદય આપણો પંપ. મનુષ્યનું હૃદય સમજાવો, બોર્ડમાં આકૃતિ પૂછાય, એમાં તમને આકૃતિના નામકરણ આવડવું પડે. તો એ પહેલા આપણે એને સમજી લઈએ. એમ બ્લેન્ક છે, આપણે આ બધા તંત્રો જાતે જ લખેલા છે. તો અહીંયા હું તમને જાતે જ લખી રહ્યો છું, સમજજો. તો સૌથી પહેલા નોટ પેન લઈને બેસી જાઓ અને હું બોલું છું એ રીતે લખતા જાઓ, એટલે તમારો પ્રશ્ન ક્લિયર થઈ જાય. તો મિત્રો, મનુષ્યનું જે હૃદય છે એ હૃદય મિત્રો 2 ખંડોમાં વહેંચાયેલું છે. કેટલા ખંડોમાં વહેંચાયેલું છે? 2 ખંડોમાં. એક ખંડ આવે છે ડાબા ખંડ અને બીજો ખંડ આવે છે જમણો ખંડ. નવો પોઈન્ટ પાડવાનો. આ ડાબા ખંડ અને જમણા ખંડોમાં ઓક્સિજન યુક્ત રુધિર અને ઓક્સિજન વિહીન રુધિરનું વહન થાય છે. મિત્રો, અહીંયા હું ચાવી સાથે દોરું છું અને લખું છું, તમે લખજો. ત્યારબાદ આ ડાબા ખંડોમાં 2 ભાગો હોય છે, ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. તેવી જ રીતે જમણા ખંડોમાં 2 ભાગો હોય છે, જમણું કર્ણક અને જમણું ક્ષેપક.
બસ પોઈન્ટ પાડી પાડીને એટલું લખી નાખો. એમાં સૌથી પહેલા આપણે શીખીએ ડાબા ખંડોમાં ઓક્સિજનનું વહન. તો તમારે ડાબા ખંડોમાં એવું લખી દેવાનું અને પોઈન્ટ પાડીને લાગી પડવાનું. તો શોર્ટકટ ચાવી, ડાબા ખંડોમાંથી ઓક્સિજન યુક્ત રુધિરનું વહન થાય. અને અત્યારથી કહી દઉં, જમણા ખંડોમાંથી ઓક્સિજન વિહીન રુધિરનું વહન થાય. તો બોલું છું. અને હા, ડાબા ખંડોમાં ફેફસામાંથી, જોજો દોરતો જાઉં છું, ફેફસામાંથી ઓક્સિજન યુક્ત રુધિર, ફેફસામાંથી ઓક્સિજન યુક્ત રુધિર ફુફુસ્ય શિરા દ્વારા, ફુફુસ શિરા દ્વારા. તો યાદ રાખજો સૌથી પહેલા કે જ્યારે રુધિર ઓક્સિજન યુક્ત હોય કે ઓક્સિજન વિહીન હોય, રુધિર હંમેશા કર્ણકમાંથી જ સેપકમાં જાય. ક્યારે સેપકમાં કર્ણકમાં ન જાય. યાદ રાખી દેજો, કર્ણકમાંથી જ હંમેશા સેપકમાં જાય. તો પહેલો પોઈન્ટ, ડાબા ખંડોમાં ફેફસામાંથી ઓક્સિજન યુક્ત રુધિર ફુફુસ્ય શિરા દ્વારા સૌથી પહેલા ડાબા કર્ણકમાં આવે છે. ડાબા ખંડ ને ડાબા વાળું જ વાત થાય. સૌ પ્રથમ ડાબા કર્ણકમાં આવે છે. જે જગ્યાએ રુધિર આવે એ વિસ્તરણ પામે. એને આપણી એનસીઆરટી નો શબ્દ શિથિલન, શિથિલન યાદ રાખવાનું. અને જ્યાંથી નીકળે બહાર રુધિર એને સંકોચન કહેવાય. શું કહેવાય? સંકોચન. તો નવો પોઈન્ટ, ફુફુસ્ય શિરા દ્વારા આ ઓક્સિજન યુક્ત રુધિર ડાબા કર્ણકમાં આવે છે. નવો પોઈન્ટ, જેને લીધે આ ડાબું કર્ણક શિથિલન પામે છે. હવે જ્યારે ડાબું કર્ણક સંકોચન પામે છે ત્યારે આ રુધિર, એટલે કેવું રુધિર? ઓક્સિજન યુક્ત રુધિર ડાબા સેપકમાં આવે છે. ક્યાં આવે છે? ડાબા સેપકમાં આવે છે. ચાવી દોરતો જાઉં છું અને લખતા જાજો. જ્યારે ડાબા સેપકમાં રુધિર આવે છે ત્યારે તેનું શિથિલન થાય છે. જ્યારે ડાબું સેપક સંકોચન પામે છે ત્યારે આ રુધિર, આ ઓક્સિજન યુક્ત રુધિર, યાદ રાખજો, યાદ રાખજો, ધમની કાંડમાં ધકેલાઈને શરીરના વિવિધ ભાગોમાં જાય છે. તો આવી રીતે ડાબા ખંડોમાં ઓક્સિજન યુક્ત રુધિરનું વહન થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આમાં જમણા ખંડોમાં. લખતા જજો, પોઈન્ટ પાડી પાડીને એને સમજતા જજો. કર્ણકમાંથી જ હંમેશા રુધિર સેપકમાં જાય. હવે આવે છે જમણા ખંડોમાં. તો પહેલામાં ઓક્સિજન યુક્ત હતું, આમાં બોલવાનું ઓક્સિજન વિહીન રુધિર. કેવું રુધિર? ઓક્સિજન વિહીન. તો પહેલામાં ફેફસામાંથી શરીરના ભાગોમાં જતું, કેમ કે ઓક્સિજન વાળું હતું, આ ઓક્સિજન વગરનું છે. એટલે ફેફસામાંથી શરીરમાં ન જાય, શરીરમાંથી ફેફસામાં જાય. એટલે બોલવાનું જમણા ખંડોમાં શરીરમાંથી, બોલો, ઓક્સિજન વિહીન રુધિર સૌ પ્રથમ જમણા કર્ણકમાં આવે છે. જ્યાં આવે, જેને લીધે જમણું કર્ણક શિથિલન પામે છે. જ્યારે જમણું કર્ણક સંકોચાય છે ત્યારે આ રુધિર
જમણા સેપકમાં જાય છે. જમણા સેપકમાં જાય છે, જેને લીધે આ જમણું સેપક શિથિલન પામે છે. જ્યારે જમણું સેપક સંકોચાય છે ત્યારે આ રુધિર ડાયરેક્ટ શરીરમાં ન જાય, ફેફસામાં ન જાય, કેમ કે ઓક્સિજન વગરનું છે. ત્યારે આ રુધિરને ઓક્સિજન યુક્ત કરવા માટે પંપ દ્વારા, આ શબ્દ યાદ રાખજો, પંપ દ્વારા ફેફસા સુધી લઈ જવામાં આવે છે. આવી રીતે જમણા ખંડોમાં શું થાય છે? રુધિરનું વહન થાય છે. ત્યારબાદ ડાબા ખંડ ને જમણા ખંડની વાત કરી, પણ આપણા મનુષ્યના હૃદયમાં જે રુધિરનું વહન થયું છે એમાં મનુષ્યનું હૃદય મુઠ્ઠી જેટલા કદનું હોય છે. આ કદ લખી લેજો. પછી એનો આકાર શંકુ આકાર છે. કેવો આકાર છે? શંકુ આકાર. ત્યારબાદ તેમાંથી ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરનું વહન થાય છે. અને નવો પોઈન્ટ લખવાનો, કર્ણકોની દિવાલ હંમેશા પાતળી હોય છે અને સેપકોની દિવાલ, હું બોલું એવું લખી જ દેજો, હંમેશા જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. નવો પોઈન્ટ, ડાબા કર્ણક અને ડાબા સેપકમાં યાદ રાખજો દ્વિદલ વાલ્વ હોય છે અને જમણા કર્ણક પ્લસ એટલે અને જમણા સેપકમાં ત્રિદલ વાલ્વ હોય છે. અને આમાં નવો એક પોઈન્ટ લખી દેજો, જ્યારે આ કર્ણકો અને આ સેપકો સંકોચાય છે ત્યારે આ રુધિરનું વહન, ત્યારે વાલ્વ, આ જે વાલ છે એ વાલ આ રુધિરનું વહન અટકાવે છે. શું કરે છે? અટકાવે છે. તો આવી રીતે એટલું તમારે 2 પેજ ભરાઈ જશે અને આસાનીથી તમે મનુષ્યનું હૃદય આપણો પંપ આસાનીથી ક્લિયર કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા સવાલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.